તો ચા એવી રીતે બનાવે, આપણને ખાંસી, કફ, શરદી એવી બધી તકલીફ હોય ને તો એવી રીતે ચા બનાવવાની. 1 કપ પાણી લેવાનું, એ પાણીની અંદર આદું, ફુદીનો અને તુલસી એ નાખીને પાણી ઉકાળવાનું. થોડીક વાર પાણી ઉકળી રહે ને પછી એમાં ચાની પત્તી અને દૂધ ઓછું લેવાનું અને એ રીતે ચા બનાવી દેવાની. ઉકાળી પછી ચા એને ગાળી દેવાની. પછી એની અંદર 1 ચમચી મધ નાખી દેવાનું અને હલાવી અને સાધારણ ગરમ હોય ને એવી ચા પી જવાની. 5 થી 6 દિવસ આવી ચા તું લઉં ને તો એનાથી તારી ખાંસી દૂર થશે.